नमस्कार बाळ मित्रों, आज आप धोरण 3 कलसूर पाठ्यपुस्तकनी अंदर पाठ नंबर 6 बतक अने अथवा पण हंस आ एकमनी अंदर कदरूपू बतकड़ू जे आप्यु छे ए वार्ता वाँचवाना छे। माटे वीडियो पर बने रहो, वीडियो ने एक लाइक आपो, त्यारबाद अमारा वीडियो ने शेर करवा माटे व्हाट्सएप फेसबुक जेवी अन्य एप्लिकेशन नी अंदर अमारा वीडियो जरूर शेर करो। त्यारबाद अमारी चेनल सब्सक्राइब करो, बाजू में रहेलू बेल आइकन प्रेस करो, त्यारबाद ओल पर प्रेस करो जेथी आवनारा अमारा नवा वीडियो सौथी पहेला तमने मळी रहे। कॉमेंट बॉक्स में जे कॉमेंट जरूर करो। तो दोस्तों शुरू करिए धोरण 3 कलसूर पाठ्यपुस्तकनी अंदर पाठ नंबर 6 बतक अने अथवा पण हंस कदरूपू बतकड़ू वार्ता। नमस्कार बाळ मित्रों, धोरण 3 ना बाळको गुजराती पाठ्यपुस्तक एटले के कलसूर नामनुं पाठ्यपुस्तक काढशे, जेना पाना नंबर 84 काढो। एनी उपर तमे जुओ तो सौथी पहेला उपर आप्युं छे 6 नंबर बतक अने अथवा पण हंस एटले के 6 नंबरनो पाठ आप्यो छे, आ पाठ काढो। बाळ दोस्तो, आना वीडियो पहेला मैं चालो गाईए गीतड़ू एक गायुं हतुं अने ए वार्ता पण एनी थोड़ी घणी समज आपी हती। एनो वीडियो तमारे जोवो होय तो उपर आई बटन उपर तमने जोवा मळशे। आई बटन उपर क्लिक करी यूट्यूबमां तमे ए वीडियो जोई शकशो। बाळ दोस्तो, आजे आपणे पाना नंबर 85 उपर कदरूपू बतकड़ू आप्युं छे ए वार्तानुं वाचन करवाना छीए। तमे गुजराती चोपड़ी काढ्या बाद पाना नंबर 85 काढो। एनी उपर लख्युं छे सौथी उपर मोटेथी वाँचो अने आप्युं छे कदरूपू बतकड़ू। आ वार्ता जे आपी छे एनुं वाचन करवानुं छे। तो तमे अंदर चोपड़ीनी अंदर एक बतकी ए लख्युं छे त्यां आंगळी मूको। वाचन: एक बतकीए एक सुरक्षित जग्याए 4 ईंडा मूक्या। ते ईंडा पर बेसती अने बच्चा बहार आववानी राह जोती। एक दिवस तेनी नजर ईंडा पर पड़ी, ते विचारमां पड़ी। अरे अरे लख्युं छे त्यां आंगळी मूको। अरे मैं 4 ईंडा मूक्या हता के 5? 4 हता। ना ना, 5 हता। हूँ केवी मां छूं, मारा ज एक बच्चा ने भूली जाऊं छूं। ते 5 लख्युं छे त्यां आगळी मूको। तीजा नंबरनो फकरो आव्या। ते 5 ईंडा ने सेववा लागी। आखरे खुशीनो दिवस आवी गयो। एक ईंडू सहेज सड़वड्युं, तेमांथी धीमो अवाज संभळायो। ईंડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોક્યું કર્યું। જોત જોતામાં બીજું, ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટ્યું। થોડી વારમાં ચારે ક્લક ક્લક ગીત ગાવા લાગ્યા। તેણે 5મા ઈંડા તરફ જોયું। મારું લખેલું છે જે 4થા નંબરનો ફકરો છે ત્યાં આગળ મૂકો। મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે। जरूर आ ईंडामांथी मारू सौथी सुंदर बच्चू बहार आवशे। हवे जे सौथी एटले जे बाजूमां जे जमणी साइडमां फकरो छे त्यां सौथी उपर लख्युं छे ए जुओ। सौथी सुंदर बच्चू बहार आवशे। एक दिवस पछी ए ईंडू पण सड़वड्युं, अंदरथी धीमो अवाज संभळायो अने ईंडू फूट्युं। तेमांथी एक बच्चू बहार निकळ्युं। બતકીએ જેવું બચ્ચાને જોયું કે તેને થયું, અરે આ બચ્ચું તો થોડું મોટું લાગે છે, થોડું રાખોડી પણ છે, આમ કેમ થયું હશે? પછી તરત મનમાં બોલી, હું કેવી માં છું, જુદું છે તો છે, મોટું છે તો છે, પણ બચ્ચું તો મારું જ છે ને, હું તેને પણ તરતા શીખવીશ। નીચે જુઓ થોડા લખ્યું છે ત્યાં આગળ મૂકો। થોડા દિવસ પછી બતકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ, પણ બાકીના બચ્ચા તેની મશ્કરી કરવા લાગ્યા। કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું। બધા કહેવા લાગ્યા, અરે આવું બતક હોય, આ તો કદરૂપું બતકડું છે। પછી તો બધાએ તેનું નામ કદરૂપું બતકડું પાડ્યું, બધા બચ્યા। હવે જુઓ અહીં પાના નંબર 85 આપણે વાંચ્યું છે એટલે 85ની ડાબી સાઈડમાં ખાલી જગ્યા છે, જમણી સાઈડમાં પણ ખાલી જગ્યા છે। ત્યાં આપણે લખીશું 80 ને 5, સામે લખીશું 85। હવે બાળ દોસ્તો પાના નંબર 86 કાઢો, એની ઉપર જો કહેવા લાગ્યા ત્યાં આગળ મૂકો સૌથી ઉપર। કહેવા લાગ્યા એટલે એ લીટી આ રીતે થશે, બધા બચ્ચા કહેવા લાગ્યા
માં, અમે આ કદરૂપા બતખ સાથે નહીં રમીએ, અમે તેની સાથે નહીં તરીએ। હવે નીચે જુઓ, માતા લખ્યું છે ત્યાં આગળ મૂકો। માતા બતકે તેમને સમજાવ્યા, બચ્ચાઓ તમારી જેમ આ પણ મારું સંતાન છે, તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે? પણ કોઈ માન્યું નહીં। આ જોઈ બતકી ખૂબ દુઃખી થઈ। કદરૂપું બતક પણ ખૂબ દુઃખી થતું હતું। એક દિવસ તેણે ઘર છોડી ક્યાંક બીજે ચાલ્યા જવાનો નિર્ણય કર્યો। તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી, હવે અહીં જો નીચે ત્રીજા લખ્યું છે ત્યાં આગળ મૂકો, ત્રીજા સરોવર। ત્યાં તેણે મરઘીનું ટોળું જોયું। તેણે કહ્યું, કેમ છો બધા? વૃદ્ધ મરઘી બોલી, તું કોણ? બતક બોલી, હું બતકડું છું। જુવાન મરઘો બોલ્યો, તું કોણ? બતક કહે, હું બતકડું। એકે કહ્યું, હે, તું બતકડું, તું બતકડું, પણ તું તો કેવું કદરૂપું છે, તું તો સાવ વિચિત્ર છે, તું તો સાવ બદસુરત છે। ચાલ હવે બાળ દોસ્તો સામે જુઓ, જમણી સાઈડમાં એમાં એમ જ ભાગ અહીંથી, અહીં કોઈ તારા દોસ્તાર નથી। બતકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું। પછી તે જ્યાં જ્યાં ગયું અને તેણે જેને જેને કહ્યું કે હું બતકડું છું, તે બધાએ તેને, હે, બતક આવું હોય, તું તો સાવ કદરૂપું છે, એવું કહ્યું। બતકડું સાવ નિરાશ થઈ જતું। પછી લખ્યું છે ત્યાં આગળ મૂકો, અહીં જુઓ આ રીતે, પછી તે જંગલ પરથી ઉડ્યું, ખેતરો પરથી ઉડ્યું, અચાનક વાવાઝોડું શરૂ થયું। બતક સલામત સ્થળે આશરો શોધતું હતું, ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી। તેણે ત્યાં રોકવાનો વિચાર કર્યો, ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો, અંદરથી એક ડોશીમાં બહાર આવ્યા। બતકે કહ્યું, હવે જો નીચે આગળ મૂકો, દાદી લખ્યું છે ત્યાં, દાદી હું તમારે ત્યાં રહું, હું તમને મદદ કરીશ। ડોશીમાએ કહ્યું, તું મને શું મદદ કરી શકે? પણ હા, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે। બે ત્રણ દિવસ પછી વાવાઝોડું શાંત થયું। બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક, બાળ દોસ્તો પાના નંબર 86 આપણે અહીં વાંચ્યું છે, તમારે ડાબી સાઈડમાં 80 અને 6 અને સામે લખીશું 86। હવે જો પાના નંબર 87 ઉપર સુંદર લખીશું ત્યાં, તો આ રીતે લીટી પૂરી થશે। પહોંચ્યું એક સુંદર સરોવર પાસે, ત્યાં કેટલાક હંસ પરિવારો રહેતા હતા। તેને થયું, અહીં મને કદાચ મારા નવા દોસ્તો મળશે। તે બીજા બચ્ચાઓ પાસે પહોંચી ગયું। વૃદ્ધ હંસે કહ્યું, અરે તું ભૂલું પડી ગયેલું છે, આવ હવે આપણે સાથે જ રહીશું। નાના લખ્યું છે ત્યાં આગળ મૂકો, નાના હું તમારી સાથે નહીં રહું, હું તો બતકડું છું, એક કદરૂપું બતકડું। અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે, હું તમારી સાથે કેમ રહું? જુવાન લખ્યું છે ત્યાં આગળ મૂકો, જુવાન હંસે કહ્યું, તું અહીં રહે પણ કોઈને હેરાન કરવાના નહીં, બસ અમારી જેમ રહેવાનું। હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યું। થોડા સમય પછી એક દિવસ ને સરોવર કાંઠે બેસી પાંખો ફફડાવતું હતું, ત્યાં એક હંસ કન્યા આવી। તેણે કહ્યું, તું ખૂબ સુંદર છે, સામે જો તું લખ્યું છે ત્યાં આગળ મૂકો, તું મારો મિત્ર બનીશ? બતકડું લખ્યું છે ત્યાં ધ્યાન આપો। બતકડું બોલ્યું, તું મારી મજાક કરે છે, બધા મને કદરૂપું કહે છે। તેને પોતાની જાત પર શરમ આવી અને તેણે માથું નીચું કરી લીધું। હંસ કન્યાએ કહ્યું, તું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો, તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ। તેને લખ્યું છે ત્યાં આગળ મૂકો, તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું। તે ખરેખર ખૂબ સુંદર હતું, પણ તે બતક જેવું લાગતું ન હતું, તે તો એક રાજહંસ હતો, એક સુંદર યુવાન રાજહંસ। હવે તેને સમજાયું તેને બધા કદરૂપું બતક કેમ કહેતા હતા। તેણે લખ્યું છે ત્યાં આગળ મૂકો, તેણે હંસ કન્યાનો આભાર માન્યો અને તેની સાથે આકાશમાં ઊંચે ઊંચે ઉડી ગયો। બાળ દોસ્તો અહીં કદરૂપું બતકડું એ એકમ છે, એ વાર્તા છે, એનું મેં વાંચન કર્યું છે।
હવે બાળ દોસ્તો આ વાર્તાનું વાંચન તમારી રીતે એક વખત ઘરે બેઠા બેઠા કરવાનું છે। બાળ મિત્રો આ વિડિયો તમને ગમે હોય તો એક લાઈક આપજો અને તમારા આજુબાજુમાં મિત્રોને શેર કરશો જેથી એ બાળકો પણ આ વાર્તાનું વાંચન કરી શકે। બાળ દોસ્તો મળીશું એક આવા સરસ મજાના નવા વિડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો, આવજો, જય હિન્દ જય ભારત।